હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ થાબડીની રેસિપી. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી બની છે થાબડી. આજે આપણે સૌરાષ્ટ્રની ફેમસ થાબડીની રેસિપી જોશું. આ રીતે બનેલી થાબડી એકદમ ટેસ્ટી બને છે અને આને અડધા ખર્ચામાં તમે બનાવી શકો છો. સાથે તમે આને અઠવાડિયા સુધી ફ્રીઝમાં પણ રાખશો તો પણ એ સોફ્ટ જ બનેલી રહે છે. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ ટેસ્ટી થાબડીની રેસિપી. તો આ થાબડી બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે. મેં સ્ટીલની કઢાઈ લીધી છે. આની જગ્યાએ તમે પિત્તળ કે લોખંડની કઢાઈ હોય તો લઈ શકો છો, પણ ખાસ કરીને અહીંયા એલ્યુમિનિયમ કે નોનસ્ટિક ના લેતા. અને તેમાં આપણે સરસ ઘી લગાવી લેવાનું છે જેથી નીચે દૂધ છૂટી ના જાય. હવે આમાં આપણે 2 લીટર ફૂલ ફેટ મિલ્ક લઈ લેવાનું છે, એટલે કે મલાઈવાળું દૂધ લઈ લેવાનું છે. જેટલું મલાઈવાળું દૂધ હશે વધારે એટલું જ તમારે દૂધને ઉકાળવું ઓછું પડશે. એટલે જેટલું ફેટવાળું તમને મિલ્ક એટલે કે દૂધ મળી રહે એટલું તમારે એમાં દૂધ લઈ લેવાનું. ભેંસનું મળે તો ખાસ ભેંસનું ઝાઝા ફેટવાળું લઈ લેજો જેથી આપણે ઉકાળવું ઓછું પડે. હવે દૂધને આપણે ફૂલ ગેસ ઉપર એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી લઈએ. ત્યાં સુધીમાં આપણે ફટકડીનો પાવડર કરી લેવાનો છે. આવી રીતે કરિયાણાની દુકાનમાં તમને આરામથી ફટકડી મળી જશે. તેને આપણે ખાંડીને પાવડર કરી લેવાનો છે. એક નાના ટુકડાનો જ પાવડર કરજો. આપણે અડધી નાની ચમચી જેટલો જ પાવડર અહીંયા લેવાનો છે. હવે તમે જોઈ શકો છો દૂધ સરસ ઉકળવા માંડ્યું છે. દૂધ ઉકળી જાય એટલે ગેસ મીડિયમ કરી દેવાનો અને આપણે જે ફટકડીનો પાવડર કરીને રાખ્યો એમાંથી 1/4 ચમચી નાની ચમચી જેટલો પાવડર લઈને આમાં દૂધમાં ઉમેરી દેવાનો. 1/4 ચમચી એટલે કે 5 નાની ચમચી જેટલો જ અત્યારે ઉમેરવાનો છે. એકસાથે વધારે ઉમેરી નથી દેવાનો. બસ આપણે અહીંયા અડધો અડધો જ ઉમેરવાનો છે અને દૂધને હલાવતું રહેવાનું. 1 થી 2 મિનિટ અંદર રાહ જોવાનો જેથી દૂધ થોડું ફાટી જાય. તમે જોઈ શકો છો થોડીક દાણી પડવા માંડી છે, પણ જેટલું અહીંયા ક્વોલિટી વધારે હશે દૂધની સારી એટલું જલ્દી એ ફાટશે નહીં. તમે જોઈ શકો છો નાની નાની કણી પડે છે. તો આપણે 1 થી 2 મિનિટ રાહ જોવાનું અને પછી વધારાની આપણે જે ફટકડી આપણે પાવડર કરીને રાખ્યો હતો તે પણ 1/4 ચમચી જેટલો ઉમેરી દેવાનો. ટોટલ અહીંયા અડધી નાની ચમચી જેટલો ઉમેરવાનો છે, પણ એકસાથે નહીં ઉમેરી દેવો, થોડો ઉમેરવાનો. અહીંયા આપણે પનીર નથી બનાવવાનું એટલે બધું જ દૂધ ફાડી નથી દેવાનું, બસ થોડી દાણી જ પાડવાની છે. એટલે અહીંયા થોડીક જ ફટકડી ઉમેરવાની. તમે જોઈ શકો છો દૂધ અહીંયા ફાટવા માંડ્યું છે. અને અહીંયા આપણે લીંબુ કે વિનેગરનો ઉપયોગ નથી કરવાના, કેમ કે આમાંથી આપણે થાબડી બનાવવાના છીએ. તો લીંબુ કે વિનેગર ઉપયોગમાં લેશો તો એ ખટાશ પકડશે, એટલે ખાસ અહીંયા ફટકડીનો જ ઉપયોગ કરશો. અને જેમ 2-3 મિનિટ તમે હલાવશો એમાં કણી પડતી જશે. તો આપણે એને સતત હલાવતું રહેવાનું અને 10 મિનિટ એને ઉકાળી લેવાનું. તમે જોઈ શકો છો 8 થી 10 મિનિટ મેં એને મીડિયમ ગેસ ઉપર ઉકાળી લીધું છે. તમે ફૂલ ગેસ ઉપર પણ 5 મિનિટ ઉકાળી શકો છો. પછી મેં અહીંયા 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. એમાંથી 100 ગ્રામ જેટલી ખાંડ અત્યારે ઉમેરી દેવાની છે. અહીંયા આશરે મેં 6 થી 7 ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને બાકીની આપણે ખાંડ અત્યારે સાઈડમાં મૂકી દેવાની છે. હવે દૂધને આપણે ઉકાળવાનું છે. તમે જો ફૂલ ગેસ ઉપર સતત હલાવતા એને ઉકાળવા માંગતા હોય તો 10 થી 12 મિનિટ ફૂલ ગેસ ઉપર એને ઉકાળી લેજો. અથવા જો તમારે મીડિયમ ગેસ ઉપર કે કોઈ કામ હોય તો સ્લો ગેસ ઉપર તમારે એને ઉકાળવું હોય તો સ્લો ગેસ ઉપર પણ એને ઉકાળી લેજો, પણ વચ્ચે થોડી વારે હલાવતા રહેજો જેથી નીચે ચોટે નહીં. હવે 10 થી 12 મિનિટ પછી કોઈ એક નોનસ્ટિકની કે જાડી પેન લઈ લેવાની અને એમાં જે વધેલી ખાંડ છે તે ઉમેરી દેવાની. અહીંયા આપણે ખાંડને કેરેમલાઇઝ કરવાના છીએ, એટલે આમાં માખણ, દૂધ, પાણી કંઈ જ નથી ઉમેરવાનું. બસ આમને આમ ધીમા ગેસ ઉપર એને ઉગાડવાની છે. 3 થી 4 મિનિટ થશે એટલે તમે જોઈ શકો છો થોડીક ખાંડ ઓગળી ગઈ હશે. આપણે એને ધીમા ગેસ ઉપર જ ઉકાળવાની છે, નહીં તો એ તરત જ બળી જાય છે અને કડવો ટેસ્ટ આવે છે. અને જો તમને એવું લાગે કે સાઈડની ખાંડ ઓગળતી નથી તો એને તમે આવી રીતે સ્ટીલના ચમચાથી હલાવીને એને મિક્સ કરી લેજો. અહીંયા બીજો કોઈ ચમચા નહીં લેતા, કેમ કે તમે જોઈ શકો છો સ્ટીલના ચમચામાં ખાંડ ચોટી જાય છે. એટલે પ્લાસ્ટિકનો કે બીજો કોઈ ચમચો લેશો તો તેમાં પણ ખાંડ ચોટી જશે. એટલે ખાસ આમાં સ્ટીલનું જ વાસણ હલાવવામાં લેજો. અને આવી રીતે હલાવતા આપણે ખાંડને ઓગાળી લેવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે સરસ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ઓગાળવાની છે, પણ ધીમા ગેસે ઓગાળવાની છે. અને હવે આના પછી વધારે આપણે એને ઉકાળવી નથી, કેમ કે જો વધારે ઉકાળશું તો એ એકદમ બ્રાઉન કલર પકડી જશે અને કડવાશ પકડી જશે. તો એને સાઈડમાં મૂકી દઈએ અને જે આપણે દૂધ ઉકાળવા મૂક્યું હતું તેમાં જ આ ખાંડને ઉમેરી દેવાની. પેનમાં જેટલી હોય એટલી નિતારીને લઈ લેજો, કેમ કે જો તમે થોડીક એમાં ખાંડ રાખી દેશો તો પછી આપણે જે થાબડી છે તે મોડી બનશે. એટલે ખાસ આપણે જેટલી ખાંડ ઉપયોગમાં જોઈએ છે તેટલી ખાંડ લઈ લેવાની.
અને આપણે દૂધને હલાવતું રહેવાનું. તમે જોઈ શકો છો ખાંડ આપણે દૂધમાં નાખશું એટલે જામી જ જશે, પણ કંઈ વાંધો નહીં, જેમ જેમ દૂધ ઉકળતું જશે એમ એમ ખાંડ એમાં ઓગળતી જશે અને એક રસ થઈ જશે. બસ ધીમે ધીમે હલાવજો જેથી દૂધ ઉડે નહીં. અને આપણે જે પેનમાં પણ થોડીક ખાંડ રહી ગઈ હોય તો આવી રીતે દૂધ એમાં ઉમેરી દેવાનું અને એને પણ સાઈડમાં ઉકળવા મૂકી દેવાની, જેથી જેમાં પણ દૂધ ઉકળશે એટલે ખાંડ પણ એમાં મિક્સ થઈ જશે. હવે જે પેનમાં તમે જોઈ શકો છો આપણે દૂધ અને ખાંડ ઉકળવા મૂકી દીધી, તે પણ સરસ મિક્સ થઈ ગઈ છે. તો તેને પણ આપણે જે આ બીજું દૂધ હતું તેમાં મિક્સ કરી દઈએ એટલે આપણે એક સરખું એને એકસાથે ઉકાળી શકીએ. હવે દૂધને આપણે સતત ઉકાળતું રહેવાનું છે મીડિયમ ગેસ ઉપર, કે જો તમારે સતત હલાવવું હોય તો ફૂલ ગેસ ઉપર એને ઉકાળતું રહેવાનું છે. આપણે આવું સરસ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. અહીંયા આપણે થાબડી બનાવવાના છીએ એટલે આપણે થોડુંક એને ઢીલું જ રાખવાના છીએ. જો તમારે થાબડી પેંડા બનાવવા હોય તો હજુ તમારે એને હલાવવાનું રહેશે, તો એને હજુ 5 થી 7 મિનિટ હલાવતા રહેજો જેથી અંદરનું પાણી બધું બળી જાય. અને આપણે થાબડી બનાવવાના છીએ તો થાબડી માટે આટલું ઢીલું બેટર પરફેક્ટ છે, આનાથી વધારે આપણે એને ઉકાળવાની જરૂર નથી. હવે દૂધને વધારે ટેસ્ટી બનાવવા અને આપણે હજુ એને વધારે ઉકાળવું ના પડે એટલે આપણે આમાં 2 મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈએ. તમારે જો 1 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરવો હોય તો તેટલો પણ તમે ઉમેરી શકો છો, તો તમારે દૂધને એટલું ઉકાળવું નહીં પડે. એટલે તમારે મિલ્ક પાવડર તમારા ચોઈસ પ્રમાણે તમે અંદર ઉમેરી શકો છો. તમારે જો વધારે ઢીલું હોય અને તમારે એટલું બધું હલાવવું ના હોય તો 1 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દેજો અને આવી રીતે સાઈડ છોડવા માંડે ત્યાં સુધી આપણે એને ઉકાળતું રહેવાનું. તમે જોઈ શકો છો મેં સ્પેચ્યુલાથી આવી રીતે હલાવું છું તો સાઈડમાંથી પણ એ છૂટું પડવા માંડે છે. તો બસ આપણે આટલું જ એને ઉકાળવાનું છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો અને 5 થી 10 મિનિટ આવી રીતે જ વાસણમાં જ એને ઠંડુ થવા દેવાનું. પછી જે ટ્રેમાં કે પ્લેટમાં તમારે જમાવવાનું હોય એમાં આપણે આવી રીતે ઘી લગાવી દેવાનું અને તેમાં આપણે જે થાબડીવાળું બેટર હતું તે ઉમેરી દેવાનું અને ઉપરથી આપણે પાછું લેવલિંગ કરી દઈએ એટલે ઉપરથી લીસું થઈ જાય. હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે. અને જામવા માટે મિનિમમ 8 થી 10 કલાક થશે એટલે એને 10 કલાક સુધી આવી રીતે ઠંડુ થવા દેજો અને પછી આપણે એના કટકા કરી લેવાના છે. આ રીતે બનેલી થાબડી તમે જો ફ્રીજમાં પણ અઠવાડિયું સુધી મૂકશો ને તો પણ એ સોફ્ટ જ બની રહે છે, કડક નથી થતી, જામી નથી જતી. તો આ રીતે ચોક્કસથી થાબડી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. હવે આમાંથી જોઈએ એ સાઇઝના પીસ કરી લેવાના અને પછી એમાં કાજુ અને પિસ્તાની કતરનથી ગાર્નિશિંગ કરી દેવાનું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ થાબડી. આપણે મળીશું તો તમે એન્જોય કરો આ સૌરાષ્ટ્રની ફેમસ થાબડી. તો તમે એન્જોય કરો આ સૌરાષ્ટ્રની ફેમસ થાબડી. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.